ચાલુ નહીં છે એટલે ફોન ચાલુ નહીં છે એટલે એક બે આવે એટલે
આ સુરત ખાતે કુરુક્ષેત્ર ભૂમિ આવી છે, જે સ્મશાન ગૃહ છે અને સુરત મહાનગરપાલિકા અને બીજી સામાજિક સંસ્થાઓ દ્વારા બહુ વ્યવસ્થિત રીતે સંચાલન કરવામાં આવી રહ્યું છે. મારા માતૃશ્રી નર્મદાબેન અંબારામ પટેલને અહીંયા અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો હતો અને આજે 11માની વિધિ છે એટલે આવ્યો છું. આજુબાજુનું દ્રશ્ય સુંદર છે તો મને વિડીયો ઉતારવાનું મન થયું અને વિડીયો ઉતાર્યો છે. મારા ભાઈઓ અને બીજા સ્નેહીજનો ત્યાં 11માની વિધિ કરે છે. માતૃશ્રીને જે ચિતા પર અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યા હતા તે આ કુરુક્ષેત્ર ખાતે સુરત ખાતે ચિતા આવેલી છે.